ધી લાઇફલાઇન ન્યૂઝમાં આજે આપણે નસકોરા વિશેની માહિતી મેળવીશું. નસકોરા એક આદત નથી પણ બીમારી છે. તો સુરત ઈએનટી હોસ્પિટલના ડૉક્ટર સંદીપ પટેલ પાસેથી આપણે જાણીએ કે નસકોરા કેટલી ગંભીર બીમારી છે. ઊંઘમાં બોલતા નસકોરા જે લોકો બહુ સામાન્ય ગણે છે અને એને બીમારી ગણતા જ નથી. ખરેખર એક મોટી બીમારી છે અને જીવલેણ બીમારી છે. કઈ રીતે કે તમને સિમ્પલ એક્ઝામ્પલ આપું કે નસકોરા જેને વધારે બોલતા હોય, જે આવાજ બીજા રૂમ સુધી જતા હોય, એ નસકોરા સિરિયસ કહેવાય. સાધારણ નસકોરા જે જરા નસકોરા તે સિરિયસ નહીં કહેવાય. એક કોઈને એટેક આવ્યો હતો, કોઈને લકવો મારે, કોઈને સડનલી એક્સપાયર થાય, એમ જ વિધાઉટ એની કોઈ બીમારી હતી નહીં, કશું નહીં હતું, સડનલી એટેક આવી ગયો, સડનલી એ થઈ ગયું. તો વધારે પડતા કેસીસ તમે જોયા હશે રાતના ઊંઘમાં. એટલે ઊંઘમાં બોલતા નસકોરા આને એક પાછળ મોટું કારણ છે. કઈ રીતે કે નસકોરા માણસ કેમ બોલે કે દિવસે જ્યારે જાગતો હોય ત્યારે આપણે નાકથી લઈને ફેફસાથી શ્વાસ લઈને અહીંયાથી ઓક્સિજન અંદર જાય અને ફેફસાને ઓક્સિજન મળી જાય. રાતે જ્યારે સૂઈ જાય ત્યારે બધા બોડીના મસલ્સ છે રિલેક્સ થઈને પડી જાય અને જે રસ્તો છે તે રસ્તો બંધ થઈ જાય કે ત્યાં મસલ્સ પાછા પડી ગયા છે. તો ઓક્સિજન જે જવું જોઈએ રાતના તે ઓક્સિજન જતું નથી અને આપણા ફેફસાને ઓક્સિજન નથી મળતું અને છેલ્લે હાર્ટને ઓક્સિજન નથી મળતું. એટલે હાર્ટને ઓક્સિજન નહીં મળે એટલે હાર્ટ રૂંધાય અને હાર્ટ પછી CO2 વધે અંદર બોડીમાં અને મગજને સ્ટિમ્યુલેટ થાય કે હવે કંઈ પ્રોબ્લેમ છે કંઈ કરો. તો મગજ પછી જોરથી નસકોરા બોલાવે, એટલે જોરથી ખરાટા બોલે અને પછી ઓક્સિજન અંદર જાય. એટલે જેટલા અવાજ વધારે છે એટલું બ્લોક વધારે છે. એટલે નસકોરા ક્યારે બોલે છે માણસ? જ્યારે એને ઓક્સિજન નથી મળતું, ઓક્સિજન લેવા માટે શરીર એને જોરથી અવાજ કરીને નસકોરા અંદર ઓક્સિજન અંદર ખેંચે છે. પછી લોકો એવું કહે કે નસકોરા મારા પેશન્ટ તો જલ્દી કેટલા સારા છે, તરત ઊંઘ આવી જાય, એ લોકોને ઊંઘ બહુ સરસ છે. પણ એકચ્યુઅલી એવું થતું નથી. જેટલા પેશન્ટ વધારે પડતા નસકોરા બોલતા એ લોકોને ઊંઘ સારી હોતી નથી. એ લોકો ક્યારે બી સવારે ફ્રેશ નહીં ઉઠે. બીજું કે એ લોકોને સવારે માથું દુખતું હોય, સવારે મોં સુકાતું હોય, એ લોકોની યાદશક્તિ ઘટવા લાગે હોય. એ હવે તમે જ્યારે જોશો કે જે પેશન્ટ નસકોરા બોલતા છે જોશે તો હા કે આ બધી તકલીફ છે, એ પણ છે, પણ એ લોકોને કહે કે ઠીક છે, ઓકે છે. એનું કારણ નસકોરા છે કે નસકોરાના લીધે રાતના ઊંઘ પૂરી થતી નથી. કે ઊંઘ બોલાવે છે મગજ, અને મગજ ઊંઘ બોલાવે એટલે એને ઊંઘ પૂરી થાય એટલે મગજ આખો દિવસ થાકેલો હોય એટલે જ્યારે મોકો મળે આ પેશન્ટ સૂઈ જતો હોય છે. નસકોરાને હું એમ કહું છું કે મહેરબાની કરીને એને બીમારી ગણો, એનું ઈલાજ કરાવો ને તમે આગળ જતા મોટી બીમારીથી બચી શકો છો.